કોંગ્રેસ ના ધારાસભ્યનો રાજીનામાના દૂર વચ્ચે કોંગ્રેસ નેતાગીરી ભાજપ ઉપર મૂકેલા હોર્સ ટ્રેડિંગના આરોપને ફગાવતા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું હતું કે કોંગ્રેસના આંતરિક વિખવાદ સાથે ભાજપને કોઈ લેવા દેવા નથી. ગુજરાત કોંગ્રેસના ધારાસભ્યનો રાજીનામાનો દૂર વચ્ચે કોંગ્રેસ નેતાગીરીએ ભાજપ ઉપર મૂકેલા હોર્સ ટ્રેડિંગના આરોપને ફગાવતા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું હતું કે કોંગ્રેસના આંતરિક વિખવાદ સાથે ભાજપને કોઈ લેવા દેવા નથી. અગાઉ કોંગ્રેસના નેતા રણદીપ સુરજેવાલા અને શક્તિસિંહ ગોહિલે ભાજપ પર કોંગ્રેસના ધારાસભ્યોને 10 કરોડ રૂપિયા ઓફર કર્યા હોવાનો આરોપ મૂક્યો હતો. એના જવાબમાં નીતિન પટેલે કહ્યું હતું કે ગુજરાતમાં કોંગ્રેસ વીર વિખીર થઈ રહી હોવાથી તેમના નેતાઓ બેબાકડા બનીને ભાજપ ઉપર આરોપો મૂકી રહ્યા છે. તેમણે કહ્યું હતું કે કોંગ્રેસના ધારાસભ્યો અને નેતાઓને તેમના જ પક્ષ સામે ભારે અસંતોષ છે. તેમણે કહ્યું હતું કે કોંગ્રેસમાં અન્ય સમાજ અને જ્ઞાતિના લોકોની અવગણના થઈ રહી હોવાથી તેમના ધારાસભ્યો કંટાળ્યા છે. તેમણે કહ્યું હતું કે કોંગ્રેસ અમારા પર આરોપો મૂકવાને બદલે પોતાનો વિચારે છે. ઉલ્લેખનીય છે કે રાજ્યસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે પ્રદેશ કોંગ્રેસમાં રાજીનામાનો દોર ચાલુ છે. અત્યાર સુધીમાં કોંગ્રેસના 6 ધારાસભ્યો રાજીનામા આપી દીધા છે અને હજુ વધારે ધારાસભ્યો રાજીનામા આપે તેવી સંભાવના છે. રિપોર્ટ CN24 ન્યૂઝ.